હેલો ફ્રેન્ડ્સ, જો તમને બેસનના લાડુ પસંદ હોય અને તમે પહેલી વખત આ લાડુ બનાવી રહ્યા છો તો એકદમ પરફેક્ટ માપ સાથે અને કૂક થવા માટે કેટલો સમય લાગે છે એ ટીપ સાથે હું તમને બતાવીશ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. તો સૌથી પહેલાં એક પેનની અંદર આપણે 1/4 કપ જેટલું ઘી લઈ લઈશું. 1/4 કપ ઘી અને જો ચમચીની મદદથી આપણે માપ લઈએ તો 4 ચમચી જેટલું ઘી લેવાનું છે. ત્યારબાદ એમની અંદર આપણે 2 કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. અહીંયા મેં રેગ્યુલર જે આપણે ચણાનો લોટ આવે છે એ જ લીધેલો છે. ત્યારબાદ આપણે આ રીતે સતત હલાવતા રહી અને લોટને બરાબર શેકી લેવાનો છે. લોટને શેકાવવા માટે લગભગ 20-25 મિનિટ જેટલો ટાઈમ લાગશે. આપણો લોટ આ રીતે થોડો થોડો શેકાઈ જાય ત્યારબાદ ફરીથી એમાં ઘી એડ કરીશું 1 ચમચી જેટલું. જે રીતે આપણને જરૂર જણાય એ રીતે જ આપણે ઘી એડ કરતું જવાનું છે. એકસાથે બધું ઘી એડ નથી કરવાનું. ત્યારબાદ ફરીથી આપણે 1 ચમચી ઘી એડ કરીશું અને ફરીથી આપણે લોટને બરાબર રીતે શેકી લેવાનો છે. તો અહીંયા મેં પહેલાં 4 ચમચી ત્યારબાદ 2 ચમચી ઘી એડ કરેલું છે, એટલે 6 ચમચી જેટલું ઘી આપણે એડ કર્યું છે. હજુ થોડા ઘીની જરૂર જણાય છે તો આપણે ફરીથી 1 ચમચી ઘી એડ કરી દઈશું. તો ટોટલ અહીંયા આપણે 7 ચમચી ઘીનો ઉપયોગ કરવાનો છે, એનાથી વધારે ઘીનો ઉપયોગ નથી કરવાનો. આટલા જ ઘીની અંદર આપણા બેસનના લડ્ડુ ખૂબ જ સરસ બની જશે. તો આ રીતે સતત હલાવતા રહી અને આપણે શેકી લઈશું. તો આપણો લોટ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આપણે એમને એક વાસણની અંદર ટ્રાન્સફર કરી લેવાનું છે. આ રીતે થોડા મોટા વાસણની અંદર જ આપણે ટ્રાન્સફર કરીશું, જેના લીધે એ ઝડપથી ઠંડો થઈ જાય. આ લોટને આપણે એકદમ વધારે ઠંડો પણ નથી થવા દેવાનો. થોડો ગરમ હોય ત્યાં જ એમની અંદર આપણે ઇલાયચી પાવડર એડ કરી દઈશું અને ખાંડ એડ કરી દઈશું. ત્યારબાદ આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી અને એમના લાડુ બનાવી લેવાના છે. તો આપણી ખાંડ અને ઇલાયચી પાવડર એકદમ સરસ રીતે મિક્સ થઈ અને આ રીતનું આપણું તૈયાર થઈ ગયેલું છે. તો હવે એના આપણે લાડુ બનાવી લેવાના છે. તો આ રીતે થોડો થોડો લઈ અને લાડુ બનાવી લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ આપણા લાડુ બની ગયા છે. તો જે રીતે મેં તમને માપ બતાવ્યું છે એ રીતે તમે આ લાડુ બનાવશો તો તમારા લાડુ ખૂબ જ સરસ બનશે. અને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને પસંદ આવી હોય તો શેર કરવાનું ભૂલતા નહીં.